नमस्कार विद्यार्थी मित्रों, गत वीडियो लेक्चर में આપણે વિદ્યુત ડાયપોલ વડે ડાયપોલ થી દૂરના કોઈ બિંદુએ વિદ્યુત સ્થિતિમાન મેળવી જો ડાયપોલનો મધ્ય બિંદુએ ઉત્તમ બિંદુ પર સંપાત થાય, બરાબર, એ રીતે આપણે આપણી યામાક્ષ પદ્ધતિ પસંદ કરીએ, બરાબર, તો આ બંને વિદ્યુત ભારોમાંથી પસાર થતી રેખાને ડાયપોલની અક્ષ કહેવાય છે અને ડાયપોલના મધ્ય બિંદુમાંથી પસાર થતી અને ડાયપોલની અક્ષને લંબ એવી રેખાને ડાયપોલની વિષુવ રેખા કહેવામાં આવે છે. તો x અક્ષ એ ડાયપોલની વિષુવ રેખા થઈ. ડાયપોલના મધ્ય બિંદુમાંથી પસાર થતી ડાયપોલની અક્ષને લંબ એવી રેખાને શું કહેવામાં આવે છે? ડાયપોલની વિષુવ રેખા કહેવામાં આવે છે. અને જ્યારે આ z અક્ષ છે, બરાબર, એ ડાયપોલની અક્ષ થશે, બરાબર. ડાયપોલના મધ્ય બિંદુથી r અંતરે આવેલ કોઈ p બિંદુ આગળ, આ p બિંદુ આગળ વિદ્યુત સ્થિતિમાન આપણે મેળવ્યું હતું, પરંતુ યાદ રાખજો કે આ તમામ આપણે જે મેળવ્યું હતું એ ક્યારે સાચું હતું? જ્યારે a/r એ કેવું હોય? 1 કરતા ખૂબ નાનું હોય. એટલે ડાયપોલથી દૂરના કોઈ બિંદુએ મેળવ્યું હતું આપણે. આપણું ડેરિવેશન આના પર હતું કે જ્યારે a/r કેવું હોય? 1 કરતા ખૂબ નાનું હોય ત્યારે ડાયપોલના દૂરના કોઈ બિંદુ. જ્યારે ડાયપોલ મોમેન્ટ સદિશ p અને ડાયપોલના મધ્ય બિંદુની સાપેક્ષે બિંદુનો સ્થાન સદિશ r વચ્ચેના ખૂણાને આપણે થીટા કીધો હતો, ત્યારે p બિંદુએ વિદ્યુત સ્થિતિમાન આપણને v બરાબર kp cos θ/r² મળે, બરાબર. તો આ સૂત્ર પરથી જુદા જુદા કિસ્સાઓ માટે આપણે વિદ્યુત સ્થિતિમાન આ સૂત્રના જુદા જુદા કિસ્સાઓની ચર્ચા કરીએ. ખાસ કિસ્સાઓ, ખાસ કિસ્સાઓમાં સૌપ્રથમ આપણે ડાયપોલની વિષુવ રેખા પર વાત કરીએ. ડાયપોલની વિષુવ રેખા એટલે કે અત્યારે આ x અક્ષ, બરાબર, પરના કોઈ બિંદુ, જો p બિંદુ અહીંયા હોય, જો p બિંદુ છે અહીંયા હોય, તો એનો સ્થાન સદિશ આ રીતે થશે, r સદિશ, બરાબર. અને ડાયપોલ મોમેન્ટ સદિશ અને ડાયપોલ મોમેન્ટ સદિશ p અને r સદિશ એ બંને એકબીજાને લંબ થશે. તો થીટા જે છે, p સદિશ અને r સદિશ વચ્ચેનો કોણ એ 90 ડિગ્રી એટલે કે π/2 રેડિયન થશે. આ કિસ્સામાં થીટા બરાબર શું થશે? π/2 રેડિયન થશે. અને જો અહીંયા આપણે π/2 રેડિયન મૂકીએ આ સૂત્રમાં, તો v કેટલું મળશે? v બરાબર kp/r² cos π/2 cos π/2 રેડિયન. cos 90 ડિગ્રી કેટલું થશે? 0 થશે. તો 0 ગુણ્યા કોઈ પણ વસ્તુ હોય, કોઈ પણ સંખ્યા, તો એ કેટલું થશે? 0 થશે. તો ડાયપોલની વિષુવ રેખા પરના કોઈ પણ બિંદુએ વિદ્યુત સ્થિતિમાન કેવું મળે છે? 0 મળે છે. અને એ ઘણું સરળ છે સમજવામાં પણ. આ બંને વચ્ચેના અંતરને 2a કહીએ છીએ આપણે. તો આ a થશે મધ્ય બિંદુ સુધીનું અંતર, અહીંથી આ અંતર પણ a થશે, બરાબર. જો આ p બિંદુ વિષુવ રેખા પરના કોઈ પણ p બિંદુની વાત કરું, પ્લસ q થી p બિંદુના અંતરને જો r1 કહું, માઈનસ q થી p બિંદુના અંતરને જો r2 કહું, આ બંને ખૂણાઓ કાટખૂણાઓ છે, બરાબર. આ અંતર a અને જો આ p બિંદુનો સ્થાન સદિશ r સદિશ હોય, તો p બિંદુનું અંતર r થશે, બરાબર. અને જો પાયથાગોરસનો પ્રમેય વાપરીએ તો r1² શું મળશે? r1² થશે કર્ણની લંબાઈના વર્ગ બરાબર બાકીની બે બાજુઓના લંબાઈના વર્ગનો સરવાળો a² + r². અને e પરથી આપણને r1 મળશે √a² + r². એવી જ રીતે જો હું r2 મેળવીશ તો અહીંયા પણ તમને કાટકોણ ત્રિકોણ દેખાતો હશે, જેનો કર્ણ r2 થશે, બરાબર. તો r2 વર્ગ બરાબર શું થશે? r2 વર્ગ બરાબર બાકીની બે બાજુઓના લંબાઈના વર્ગનો સરવાળો એટલે a² + r² પરિવાર. તો ત્યાંથી r2 શું મળશે? r2 મળશે √a² + r². તમે જોઈ શકો કે વિષુવ રેખા પર કોઈ પણ બિંદુએ r1 બરાબર r2 મળે,
અને જો P બિંદુએ આપણે વિદ્યુત સ્થિતિમાન મેળવવા જઈએ તો P બિંદુએ વિદ્યુત સ્થિતિમાન કેમ મેળવશું? +q વડે P બિંદુએ વિદ્યુત સ્થિતિમાન -q વડે P બિંદુએ વિદ્યુત સ્થિતિમાન +q વડે વિદ્યુત સ્થિતિમાન થશે k +q ભાગ્યા +q થી બિંદુનું અંતર r1 વત્તા -q વડે P બિંદુએ વિદ્યુત સ્થિતિમાન તો થશે k - q બિંદુ વિદ્યુતભાર વડે વિદ્યુત સ્થિતિમાન આવી રીતે ગણીએ છે ને આપણે તો થશે k - q ભાગ્યા r2 -q થી P બિંદુનું અંતર r2 છે એટલે આવું થશે બરાબર અને વત્તે ઓછે ઓછા તો અહીંયા આવશે ઓછા ને kq સામાન્ય લઈ લો તો થશે kq 1/r1 - 1/r2 અને r1 અને r2 સમાન છે તો હું અહીંયા r1 ની જગ્યાએ r2 લખીશ તો 1/r2 - 1/r2 શું થશે? શૂન્ય થશે. તેથી વિષુવત રેખા પર કોઈ પણ બિંદુએ તમને સ્થિતિમાન કેવું મળશે? હંમેશા શૂન્ય મળશે. બીજા ખાસ કિસ્સામાં આપણે ડાયપોલની અક્ષ પરના કોઈ પણ બિંદુએ વાત કરશું. આ P બિંદુ ન્યા ન હોવાની જગ્યાએ જો અહીંયા હોય બરાબર તો એનો સ્થાન સદિશ આ રીતે આપણે એકમ બિંદુની સાપેક્ષે એનો સ્થાન સદિશ આમ હશે અથવા જો એ P બિંદુ ન્યા ન હોવાની જગ્યાએ નીચે હોય તો એનો સ્થાન સદિશ આમ હશે. તો આ બંને કિસ્સામાં તમે જુઓ નીચે તરફ બરાબર તો બંને કિસ્સામાં P સદિશ અને R સદિશ વચ્ચેનો ખૂણો કાં તો શૂન્ય હશે P સદિશ આમ સ્થાન અક્ષ પરના બિંદુએ સ્થાન સદિશ આમ બિંદુનું સ્થાન સદિશ આમ તો P સદિશ અને R સદિશ એકબીજાને સમાંતર અથવા P સદિશ ઉપર ને જો અહીંયા હશે બરાબર બિંદુ તો P સદિશ અને R સદિશ એકબીજાને પ્રતિ સમાંતર થશે. તો આપણે બીજા કિસ્સામાં ક્યાં વાત કરવાની છે? ડાયપોલની અક્ષ પરની વાત કરશું. ડાયપોલની અક્ષ પર આ જે થીટા છે થીટા P સદિશ અને R સદિશ વચ્ચેનો કોણ એ કેટલો થશે? 0 ડિગ્રી અથવા 180 ડિગ્રી થશે. P સદિશ અને P સદિશ ડાયપોલ મોમેન્ટ સદિશ અને સ્થાન સદિશ કાં તો એકબીજાને સમાંતર હશે અથવા તો પ્રતિ સમાંતર હશે. તો ન્યા સ્થિતિમાન કેવું મળશે એ જોઈએ. સ્થિતિમાન B બરાબર શું થશે? kp cos θ r2 બરાબર. જો હું θ બરાબર 0 ડિગ્રી લઈશ તો 0 રેડિયન લઈશ તો B થશે kp r2 cos 0 ડિગ્રી cos 0 ડિગ્રી થશે 1 તો થશે kp r2 અને જો અક્ષ પર બિંદુ નીચે તરફ હશે તો P સદિશ અને R સદિશ એકબીજાને પ્રતિ સમાંતર હશે તો θ બરાબર 180 ડિગ્રી હશે બરાબર. તો ત્યાં B થશે kp r2 cos 180 ડિગ્રી cos 180 ડિગ્રી થશે -1 તો આ થશે -kp r2 બરાબર. તો આ રીતે ડાયપોલની અક્ષ પરના કોઈ પણ બિંદુએ સ્થિતિમાન કેવું થશે? +or -kp r2 થશે બરાબર. પરંતુ યાદ રાખજો કે આ તમામ માહિતી ક્યારે સાચી છે? જ્યારે a/r is really less than 1 હોય એટલે કે ડાયપોલથી દૂરના કોઈ બિંદુ માટે જ આ તમામ માહિતીઓ સાચી છે બરાબર. તો આ બે ખાસ કિસ્સાઓ છે જે તમારે યાદ રાખવાના છે. MCQ માં તમને મદદરૂપ થશે.